લેજે મોખડા હડમાન તારું દાણ। પેરંભ બેટને પડખે જે વહાણ નીકળે તેના ખારવાઓ આવી રીતે એ ટાપુને એક એક નાળિયેર ચડાવે છે। ટાપુના ધણી મોખડાજીને મુવા 600 વર્ષ વીતી ગયા, પણ એની આણ દરિયા ઉપરથી હજી નથી ઉતરી। મોખડાજી રાણપુરવાળા રાણા રાણજી ગોહિલનો બેટો, મા બાપના રાજપાટનો જે દિવસ દાળો વાટો નીકળી ગયો તે દિવસ મોખડાજી નાની અવસ્થાએ સગા વહાલામાં પરગામ માલતો હતો। બાપુનું રાજ બોડાણું એટલે મોખડાના આપકર્મ જળજળી ઉઠ્યા। જોબન બેસતા એની ભૂજાઓ ફાટવા લાગી। ઉમરાળા ઉપર કોળીઓની આણ હતી તે ઉથાપી મોખડાજીએ સેજ કૂળની આણ થાપી અને દરિયાકાંઠાની ઊભી પટીએ શમશેર ખેલવતો આગળ વધ્યો। ખોખરાના ડુંગર વચ્ચે એના ઘોડાના ડાબા ગાજ્યા અને ઘોઘા બંદર ઉપર એણે નેજો ચડાવ્યો। ઘોઘાની સન્મુખ સમદર ગાજે છે અને એના પાણીમાં વીંટાઈને એક ટાપુ પડ્યો છે। મોખડાની આંખ એ સાગરને ખોળે ઝૂલતી ધરતી ઉપર ઠરી। પૂછ્યું કે બેટનું નામ શું? પેરંભ બેટ બાપા, લોકોએ હકીકત કીધી, પણ ઉજ્જડ પડ્યો છે, ચૂડેલું રાસડા લે એવો। કાં? હાવજ રે છે ડાલા મથ્થો। પેરંભ ઉપર આજે એ વનરાજના તખત છે। ઘાટી જાડી અને ઊંચા ઘાસ ઊભા છે। માહી માનવીની છતી થર્રે એવું નથી। લટાળો કેસરી લા નાખે ત્યાં પ્રાણ નીકળી જાય તેવો મામલો છે, તો એની લટાવું ખેંચી કાઢીએ કહીને મોખડો ગોહિલ ભેળા 4-8 પટાધાર રાજપૂતને લઈને ચાલ્યો। મછવો પેરંભને કાંઠે નાગરી ઝાડીમાં પગલાં ભર્યા। કહે છે કે ખાડી તરીને કાંઠેથી કેસરી પેરંભ બેટ જાતો, રોજ જઈને ભરખ કરતો, ભરખ કરીને પાછો વળતો। આજ એણે ઊંચા ઘાસની અંદર માનવીનો સંચાર સાંભળ્યો। એણે મનુષ્યની ઘ્રાણિયા આવી, એણે છલંગો મારી। ઘે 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 ત્રાળ ભેડી જ એક છલંગ। 8 અંગરક્ષકો અવડે મોઢે ઘાસમાં બેસી ગયા અને એકલવાયા મોખડાએ શમશેરની ગળાચી કરી। ડાબા હાથમાં ગેંડાની ઢાલ હતી તે માથા ઉપર ઓઢી લીધી। હાવજનો થાપો બરાબર એ ઢાલ ઉપર ઝીલ્યો તો ખરો, પણ શત્રુના અનોધા જોરની થપાટથી ડાબો હાથ ખડભડી પડ્યો। જુવાન મોખડાએ જમણી ભુજાથી શમશેર ઝીંકી। ઝીંકતા અધ્ધરથી જ હાવજના 2 નોખા કટકા થઈને નીચે પડ્યા। કેસરીને કેડથી જ નોખો કરી નાખ્યો હતો। સાવજ પડ્યો જાણી 8 રજપૂતો હોશિયાર બનીને ઘાસમાંથી ઊભા થયા, પણ મો અવડા હતા તે સવડા ફેરવવા જાય છે ત્યાં મોખડે હાંક મારી, હા રાજપૂતો, હવે એને એ મોએ સીધાવી જાઓ। હવે મને મોઢા દેખાડવા ઊભા ન રહેશો બાપ, રસ્તો મોકળો પડ્યો છે। નમાલા સાથીઓને વડાવી મોખડે પેરંભનો ટાપુ પોતાના કબજે લીધો। રાજધાની સ્થાપી રૈયત વસાવી। દરિયાનું નાકું ઝાલીને ચાંચિયા ઉપર ચોકી કરવા માંડી। આવતા જહાજો આગળથી પોતાનું દાણ લેવા લાગ્યો। મહાબળીઓ મોખડો હળમાન કહેવાણો, જળથળ બેય ઉપર એની આણ વર્તવા લાગી। અરે મારું દાણ હોય નહીં, હું દિલ્હીનો વેપારી, પાતશાનો પટો લઈ દેશાવર ખેડનારો। તું ગમે તે હો ભા, અહીં તો રાને રંગ તમામનું દાણ લેવાય છે। આ દરિયાની અમારે ચોકી છે, દાણ તો દેવું પડશે। તમને ભારે પડશે? હું પાતશાનો વેપારી છું, તો પાતશાનો કાગળ લઈ આવ ભા, અને ત્યાં સુધી તારો માલ અહીં અમે સાચવી રાખશું, ઉતારી નાખ કાંઠે। અરે પણ મારા વાહણમાં ધૂળ જ છે, બીજું કાંઈ નથી, તોય જગાત તો લેશું। દિલ્હીના સોદાગરે પોતાના વાહણમાં ભરેલી ધૂળ પેરંભ બેટમાં એક ખોરડાની અંદર ઠાલવી દીધી અને મોખડા રાજા પાસે પહોંચ લખાવી। પહોંચમાં ધૂળ લખાવ્યું હતું, હતી પણ ધૂળ જ। પહોંચ લઈને સોદાગર પાતશા પાસે જવા નીકળ્યો। અહીં પેરંભમાં શું બન્યું? જે ખોરડામાં સોદાગરની ધૂળ ભરેલી એ ખોરડાની અડોઅડ એક જ પછી તે એક લોહાર લોઢું ઘડે। અડોઅડ જ એની ધમણ ધમાય અને ચૂલ ચાલે। લુહાર રોજ સવારે ઉઠીને ચૂલની રાખ કાઢે છે અને રોજે રોજ એ રાખમાંથી એને સોનાની કટકીઓ જડે છે। લુહારને અચરજનો પાર ન રહ્યો। એણે મોખડા રાજાને જાણ કરી। મોખડાજી જોવા આવ્યા। ઝીણી નજરે જોયું, ચૂલની થડોથડ ભીંતમાં એક બાકોરું દીઠું। ઉંદરે ખોદેલા એ ભોણમાંથી ઝીણી ઝીણી રજ આવીને દેવતાથી ભરેલી ચૂલમાં ઝરી રહી છે। તપાસ કરતા જાણ પડી કે આ તો દિલ્હીના સોદાગરની જ ઠાલવેલી ધૂળ। હાથમાં લઈને તપાસે તો અંદર સોનાની ઝીણી કણીઓ જગે છે। આ તો ધૂળ નહીં, આ તો છે તેજ મતુરી। સોદાગર દાણની ચોરીએ આપણને છેતરી ગયો।
મોખળાજીએ એ તમામ રજ ગળાવીને સોનું પાડ્યું અને ખોરડામાં દરિયાની રેત ભરી દીધી. સોદાગર પાદશાહનો રૂકો લઈને આવ્યો. મોખળાજીએ રજા દીધી કે તારી ધૂળ ઉઠાવી જા. આ ધૂળ મારી નહીં, વાણિયો ચમકીને બોલ્યો. કેમ ભા, તે પહોંચમાં લખાવ્યા પ્રમાણે અમે ધૂળ લખી દીધું છે. તારી ધૂળે ધૂળ લઈ જા. મારી હતી તે જ મતુરી. તો તે કુડુકા લખાવ્યું? હું અહીં ફોજ ઉતારીશ તો અમે કળશીઓ ભરીને ઊભા રહેશું. વાણિયો ગયો અને થોડે મહિને ફોજ ઉતરી. કેવી ફોજ ઉતરી કે ઉહાદડ આવ્યો સુલતાન જબકી રહી સારી જાન મેંગલ ઘટા ફોજા મેલ ઉલટા સમુંદર જ ઉખેડ બેવટ હઈદડ જળબોડ ખેવટ ધૂંધળો ખગોળ આયો દલેસર અણવાર સોરઠ નમાવા સરદાર હુબક તોપ જાલી હીક જૂંજે કોણ જાલે ઝીક કટકે રાજ નમિયા કેક અણનમ મોખડો છે એક. એ સુલતાને હાથીઓથી ભરપૂર ફોજો મોકલી. જાણે સમુદ્રમાં ભરતીના લોઢ ઉછળી રહ્યા, જાણે જળ પ્રલય થવા બેઠો. આકાશે જાણે આંધી ચડી, તોપોની ગર્જના ચાલી. એની સામે કોણ જૂજીને ટક્કર ઝીલે? એના સૈન્ય સામે કંઈક રાજ્યો નમી ગયા, ન નમ્યો એક મોખળોજી. ઘોઘા દિશા બાંધી ઘેર્ય ફોજા ફરહરી ચહુ ફેર્ય બહાદુર મોખડે સુન બાત અડપ્યો રાખવા અખિયાત. રૂઠ્યો ભૂપ ત્રાંબક રોડ્ય મારું બોલ મૂછા રોડ્ય નરહું મરધરા કો નાથ સામો કોણ હૈ સમ્રાત. અમસુ કોણ જીતે આજ લોપા સાત પતસા લાજ પડહું મોખડો અડભંગ ઝટકે મચાડું રણજંગ. દુશ્મન લડે જો રહુ દેખ લાજે સાલ વાહન લેખ મોરે અભેવન કુલ માય ચડિયો ચકાવે ખગસાય. સુલતાનની સેનાએ ઘોઘાની આસપાસ ઘેરો ઘાલ્યો, ચોપાસના રસ્તા બંધ કર્યા. મોખળાજીએ સમાચાર પેરંભમાં સાંભળ્યા. એનો કોપ ફાટી નીકળ્યો. યુદ્ધના નગારા ગડગડ્યા. મૂછોને વળ દઈને એ મારું રાજા બોલી ઉઠ્યો કે મારી સામે મારવાડના નાથની સામે ટકે એવો બળવંત કોણ છે? એક નહીં પણ એવા 7 પાતશાહોની લાજ હું લોપી નાખું. હું મરદ છું. દુશ્મનોને લડતા હું દૂરથી જોઈ રહું તો મારા પૂર્વજ શાલિવાહનની કીર્તિ ઝાંખી પડે. મારા કુળમાં તો અભિમન્યુ જેવો વીર તરવાર પકડીને લડ્યો હતો, આખરે ચકરાવે ચડ્યો હતો. સૂરા બરદયે સંભાળ તરકસ ભીડિયું તત્કાળ. વંકો રાણ સૂત દઈ વાણ પલ્લા ઝટક ઉઠ્યો પાણ લશ્કર સુબલ કરી લલકાર તલસજ તોપ ખાના ત્યાર. રાજા ખેંધ મંડ્યે રાડ્ય પેલે મોરચે ગજ પાડ્ય સૂરા વઢણ ચડિયા સોય હર હર કરીએ ભેડા હોય. ખેલે ખાગ ધારા ખેલ ઠેલે અસુર દળ આ ઠેલ ભાલા ઝીંક લાગી ભાયા તોપા જવન લાગી ત્રાય. એવા એવા સુરવીર પૂર્વજોના બિરદો સંભાળીને પોતે ભાલો બાંધી સજ્જ થયો. બળવાન સૈન્ય લલકાર કરવા લાગ્યું. તોપખાનું તૈયાર બની ગયું. રાજા તો દુશ્મનોની પહેલી હારમાંથી જ હાથીને ધરતી પર ઢાળવા લાગ્યો. જૂથે ચડેલા સુરવીરો હર હર મહાદેવ કરીને એકઠા મળ્યા. તલવાર રમત રમવા લાગી. યવનોના દળ હઠવા લાગ્યા. ભાલાનો ધસારો શત્રુઓથી ન ઝીલાયો. સિંધર પાડ હોદા સોત મીટે સાહ દીઠા મોત પાડે. ઈરાની પાઠાણ ખાલી પાલખી ખુરસાણ દેતા દૈતમ જુ મૃત દાન મેપત મોખડો હનુમાન ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ. ખડકે રગત વહતી ખાડ ગ્રીધણ અમ ખચરતી ગૂડ ભરતી ભવાની ભેકૂડ સમહર દેખ થંભ્યો સૂર હરખે ઝૂલ વરવા હુર. હાથીઓ અંબાડીની સાથે જ નીચે પડવા લાગ્યા. પાતશાહે તો પલકમાં મોત સામે ઊભેલું જોયું. ઈરાનીઓને પઠાણો પડવા લાગ્યા. ખોરાસાની લોકો પાલખીમાંથી જમીન દોસ્ત બન્યા. હનુમાનજી જેવો મોખળોજી જાણે દૈત્યોને આજે મૃતદેહોના દાન દઈ રહ્યો છે. સબના મોટા મોટા ગજ ખણકાયા. રક્તની ખડખડ નીકો ચાલી. ગીધડા માંસ ખાવા માંડ્યા. જોગણીઓ ખપ્પર ભરવા લાગી. યુદ્ધ દેખીને દેવો થંભ્યા. અપ્સરાઓ મરેલા વીરોને વરવા આકાશમાં ઝૂલવા માંડી. હમલા વીર બાજે હાક ડમરું શિવ શક્તિ ડાક દેવા દાણવા જેમ દોય લાગો મામલો વડલોય વેઢક વજાડી અણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ ઉડ બાટા ઝૂટ તેંગા ઝાડ બંગડ ત્રૂટ. સિંધુ રાગ બાગા સૂર પડચર અમખચર ભ્રખપૂર જૂજે મોખડો રણજંગ અમસર ઉડિયો ઉતબંગ. વીરોની હાકલો વાગે છે, શંકર ડમરું વગાડે છે અને શક્તિઓ ડાકલા બજાવી રહી છે. જાણે કે દેવો અને દાનવોનું યુદ્ધ થતું હોય ને સામસામી તલવારો અથડાય છે.
અને ભાલો તેમજ બંદૂકોના ઘા પડી રહ્યા છે. સિંધુડા રાગ વાગ્યા. માંસભક્ષી પક્ષીઓ મુર્દાના ભક્ષથી તૃપ્ત બની ગયા છે. મોખડો જૂજે છે, તેમાં એનું માથું તલવારના ઘાથી ઉડી પડ્યું. રાજા શીશ પડ્યો રાન મારું ધડ લાગ્યો અસમાન સતરત ભીષમરા સર ખોજ ફારક કરે આધી ફોજ. સરબિન બાહતો શમશેર જવના દીધ દંતા ઝેર પેરંભ નાથ કો થર પગ લડિયો સાત કોસા લગ. લશ્કર સરવ મરતે લાગ તરકે નાખ્ય ગડિયલ ત્રાગ ધડતા ધરણ ધડિયો ધીંગ સૈજક હરો ભડતર સિંહ. માથો પડો ઘોઘા માય ધડગ્યો ખદડ પર લગ ધાય સૂતો પિંડ મેલ્યે સૂર નરજણ નૂર ભાળ્યો નૂર. નિર્મળ ચાડ્ય પરિયા નીર ધન ધન સરઠ કે રણ ધીર તું નર લોક ધન અવતાર ધન ધન સૂર લોક સુધાર. રાજાનું એ માથું રણમાં પડ્યું પણ ધડ જૂજવા લાગ્યું. માથા વિના શમશેર ચલાવીને એણે યવનોના દાંત ઝેરી નાખ્યા. 7 કોસ સુધી સ્થિર પગે એ યુદ્ધમાં મંડાયો. દુશ્મનનું લશ્કર હણાવા લાગ્યું એટલે દુશ્મનોએ ગળીનો દોરો મંત્રીને નાખ્યો. ધડ પડ્યું. માથું મૂકીને ધડ છેક ખદડ પર ગામ સુધી પહોંચ્યું. પિંડ છોડીને સુરવીર પોઢી ગયો. તેજમાં તેજ મળી ગયું. ધન્ય છે તને સોરઠના રણધીર, તે તારા પૂર્વજોના યશ ઉપર પાણી ચડાવ્યું.